નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ફરીવાર આપણે મળીએ છીએ ધોરણ 12 સાયન્સ રસાયણ વિજ્ઞાન સાથે. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા લેક્ચરની અંદર આપણે એક ટોપિકની ચર્ચા શરૂ કરી હતી, આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનોનું નામકરણ. જેમાં આલ્કોહોલનું સામાન્ય નામકરણ આઈયુપીએસસી નામકરણ, ફિનોલ સંયોજનોનું સામાન્ય નામકરણ આઈયુપીએસસી નામકરણ અને છેલ્લે ઇથર સંયોજનોનું સામાન્ય નામકરણ તથા આઈયુપીએસસી નામકરણ. આજે આપણે એક એવા ટોપિકની ચર્ચા કરીએ છીએ જેમાં આપણે એના આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનોના બંધારણો વિશે થોડોક બેઝિક ખ્યાલ આવે. તો આજના આપણા ટોપિકનું નામ છે આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનોનું બંધારણ. તો વિદ્યાર્થી મિત્રો, આપને ખ્યાલ છે આલ્કોહોલ, ફિનોલ અને ઇથરની વ્યાખ્યાનો જો આપણે અભ્યાસ કર્યો હોય તો એમાં એક ટોપિક આવતો હતો અથવા એક વાક્યનો ઉલ્લેખ કરીએ તો OH સમૂહ, હાઇડ્રોક્સિલ સમૂહ કોની સાથે જોડાયેલો છે? તો કે કાર્બન સાથે. હવે જો એ એલિફેટિક કાર્બન સાથે જોડાયેલો હોય તો આલ્કોહોલ, એરોમેટિક કાર્બન સાથે જોડાયેલો હોય તો ફિનોલ. બરાબર. હવે એલિફેટિક કાર્બનની વાત કરીએ તો એલિફેટિક કાર્બનમાં આપણને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો, કાર્બનનું સંકરણ કેવું હોય છે? તો કે sp3. તો કે જો OH સમૂહ એલિફેટિક કાર્બન કે જેનું સંકરણ sp3 સંકરણ છે તેની સાથે જોડાયેલો હોય તો આપણે અહીંયા ત્રણ આકૃતિઓ દોરેલી છે, એમાં ધ્યાન રાખશું. OH સમૂહ sp3 સંકરણ ધરાવતા કાર્બન સાથે જોડાયેલો હોય. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આપને ખ્યાલ છે sp3 સંકરણ હોય તો બંધકોણ કેટલો જોવા મળે છે? તો કે 109 ડિગ્રી અને 28 મિનિટ. પણ આલ્કોહોલમાં આ બંધકોણમાં થોડો ઘટાડો જોવા મળ્યો. આપણે ઘટાડો અહીંયા સ્પષ્ટ જોઈ શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો, 108.9 ડિગ્રી. તો કે આમ થવાનું કારણ શું? તો કે આલ્કોહોલમાં ઓક્સિજન ઉપર જે બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ જોડાયેલા છે, આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે અપાકર્ષણના કારણે આલ્કોહોલમાં બંધકોણમાં થોડો ઘટાડો જોવા મળે છે. અને ઘટાડો કેટલો થઈ જાય છે? તો કે 108.9 ડિગ્રી. કાર્બન અને ઓક્સિજન વચ્ચેની બંધ લંબાઈ તો કે 142 પાઇકોમીટર. જ્યારે ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચેની બંધ લંબાઈ તો કે 96 એટલે કે 96 પાઇકોમીટર. તો વિદ્યાર્થી મિત્રો, આલ્કોહોલનું બંધારણમાં આપણે ત્રણ વસ્તુ યાદ રાખવી પડશે. પહેલો, એનો બંધકોણ તો કે 108.9 ડિગ્રી. કાર્બન અને ઓક્સિજન વચ્ચેની બંધ લંબાઈ તો કે 142 પાઇકોમીટર અને ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચેની બંધ લંબાઈ એટલે બનશે 96 પાઇકોમીટર. હવે આલ્કોહોલના બંધારણ પછી આપણે ચર્ચા કરીએ ફિનોલનું બંધારણ. તો વિદ્યાર્થી મિત્રો, ફિનોલ એટલે શું? તો આપને ખ્યાલ છે એરોમેટિક વલયના કાર્બન સાથે OH જોડાયેલો હોય. તો અહીંયા આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ એરોમેટિક વલય, એની સાથે સીધો જ OH જોડાયેલો છે. તો આમાં પણ બંધકોણ આપણને કેટલો મળવો જોઈએ? કે sp2 સંકરણ મુજબ, પણ આપણને અહીંયા બંધકોણ મળે છે 109 ડિગ્રી. બીજું, બંધ લંબાઈ, તમે અહીંયા OH ની બંધ લંબાઈ 96 પાઇકોમીટર થી, આલ્કોહોલમાં કેટલી બંધ લંબાઈ હતી? તો કે 96 પાઇકોમીટર. જ્યારે 142 કાર્બન અને ઓક્સિજન વચ્ચેની બંધ લંબાઈ કેટલી હતી? 142 પાઇકોમીટર. જ્યારે કાર્બન અને ઓક્સિજન વચ્ચેની બંધ લંબાઈ કેટલી હતી વિદ્યાર્થી મિત્રો? તો કે 136 પાઇકોમીટર. તો કે આ ઘટાડો થવાનું કારણ શું? તો કે ઘટાડો થવા માટે માત્ર બેન્ઝીન વલય અને ઓક્સિજન વચ્ચે સંસ્પંદન બંધારણો થવાને કારણે કાર્બન અને ઓક્સિજન વચ્ચે આંશિક દ્વિબંધ બને. હવે આ આંશિક દ્વિબંધના કારણે વિદ્યાર્થી મિત્રો, આપને ખ્યાલ છે કે સિંગલ બંધ, સિગ્મા બંધ કરતા પાઈ બંધ એટલે કે ડબલ બંધ બનેલા હોય એની બંધ લંબાઈ કેવી હોય છે? તો કે ઓછી. ફિનોલ પછી જોઈએ ઇથરનું બંધારણ. તો ઇથરના બંધારણમાં તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, કાર્બન, ઓક્સિજન, કાર્બન, આનો બંધકોણ કેટલો જોવા મળે છે? તો કે 111.7 ડિગ્રી. 111.7 ડિગ્રી. જ્યારે કાર્બન અને ઓક્સિજનની બંધ લંબાઈ તો કે લગભગ આલ્કોહોલ જેટલી જ, આલ્કોહોલમાં 142 પાઇકોમીટર હતી, જ્યારે
ઈથરમાં કાર્બન અને ઓક્સિજનની બંધ લંબાઈ કેટલી મળે છે તો કે 141 પાઇકોમીટર. તો વિદ્યાર્થી મિત્રો, બંધારણમાંથી 1 માર્કના પ્રશ્ન પૂછી શકાય એવી સંભાવનાઓ ખૂબ જાજી. આની અંદર આંકડાકીય માહિતી આપેલી છે જે યાદ રાખવી ખૂબ જ જરૂરી. બંધારણ પછી આપણા મેઇન કેમિસ્ટ્રી પાર્ટની અંદર આવશું. આલ્કોહોલ, ફિનોલ અને ઈથર સંયોજનોની બનાવટ, એટલે કે કઈ પદ્ધતિ દ્વારા આલ્કોહોલ, ફિનોલ અને ઈથર બનાવી શકાય છે. હવે એમાં આપણે પહેલા ટોપિકની ચર્ચા કરશું, બનાવટ પણ કોની તો કે આલ્કોહોલ સંયોજનોની બનાવટ. હવે આલ્કોહોલ સંયોજનો ઘણી બધી પદ્ધતિ દ્વારા બનાવી શકાય, પણ આપણા અભ્યાસક્રમમાં અમુક પદ્ધતિઓ આપેલી છે, જેમાંની એક પદ્ધતિ છે એસિડ ઉદ્દીપકીય જલીયકરણ દ્વારા. વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે જે આ ટાઇટલ આપેલું છે એ ટાઇટલ શું કહેવા માંગે છે એની ચર્ચા કરશું. એસિડ ઉદ્દીપકીય જલીયકરણ. શેમાંથી આલ્કોહોલ બનાવવાનો છે તો કે આલ્કીનમાંથી. કઈ પ્રક્રિયા દ્વારા આલ્કોહોલ બનાવવાનો છે તો કે એસિડ ઉદ્દીપકીય જલીયકરણ. હવે આ ટાઇટલને સાબિત કરી અથવા એને સમજવાનો પ્રયત્ન કરીએ. એસિડ, તો આપણે ખ્યાલ છે કે આ પ્રક્રિયાની અંદર કોનો ઉપયોગ થતો હશે તો કે એસિડનો. ઉદ્દીપકીય, તો એસિડનો ઉપયોગ કયા તરીકે, એટલે કે એક ઉદ્દીપક તરીકે આપણે એનો ઉપયોગ કરશું. અને છેલ્લે એક શબ્દ આપ્યો છે જલીયકરણ. હવે જલીયકરણ એટલે વિદ્યાર્થી મિત્રો શું થશે તો કે પાણી ઉમેરવું. તો હવે આખી આ વાક્ય રચનાને આપણી ભાષામાં સમજવાનો પ્રયત્ન કરીએ તો આલ્કોહોલ બનાવવો છે શેમાંથી તો કે આલ્કીનમાંથી. કઈ પ્રક્રિયા દ્વારા તો કે આલ્કીનની એસિડ ઉદ્દીપકની હાજરીમાં પાણી સાથે પ્રક્રિયા કરીએ તો આલ્કોહોલ સંયોજનો બને છે. આ આટલી વાક્ય રચના ઉપરથી આપણે સાબિત કરી શકીએ. બરાબર. હવે એને આપણે પ્રક્રિયા દ્વારા સમજશું. તો કે આલ્કીન એટલે કે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ. આલ્કીન સંયોજનની એસિડ ઉદ્દીપકની હાજરીમાં પાણી સાથે પ્રક્રિયા કરીએ. આલ્કીન H+ એટલે આપણે ખ્યાલ છે એસિડ H2O પાણી સાથે પ્રક્રિયા. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આલ્કીનની એસિડ ઉદ્દીપકની હાજરીમાં પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે તો આ જે એક પાઇબંધ છે એ પાઇબંધ અહીંયાથી તૂટશે. પાઇબંધ શું કામ તૂટશે? કારણ કે સિગ્મા બંધ કરતા પાઇબંધ કેવો હોય છે તો કે નિર્બળ. હવે એસિડની હાજરીમાં આલ્કીનનો પાઇબંધ તૂટે એટલે આ કાર્બનની એક સંયોજકતા ખાલી, આ કાર્બનની એક સંયોજકતા ખાલી પડશે. તો આ બંને સંયોજકતા એક એક ખાલી પડે તો આપણને ખ્યાલ છે પાણી એટલે શું તો કે H અને OH. તો એક સંયોજકતા સાથે H અને બીજી સંયોજકતા સાથે કોણ જોડાઈ જાય છે OH. હવે OH સમૂહ, હાઇડ્રોક્સિલ સમૂહ એલિફેટિક કાર્બન સાથે જોડાયેલો હોય તો આ કયું સંયોજન બની ગયું વિદ્યાર્થી મિત્રો તો કે આલ્કોહોલ. તો ફરીવાર આલ્કીનની પાણી સાથે એસિડ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરીએ તો આલ્કીનના પાઇબંધ એક તૂટશે, એક સંયોજકતા સાથે હાઇડ્રોજન, બીજી સંયોજકતા સાથે OH, એટલે આપણને નિપજ તરીકે શું મળે છે તો કે આલ્કોહોલ. હવે પ્રશ્ન આવે છે અહીંયા મહત્વનો, આલ્કીન ખરો પણ આપણને ખ્યાલ છે કેવો આલ્કીન? તો આલ્કીનના બે પ્રકાર હતા. જો તમને યાદ હોય ધોરણ 11 પ્રમાણે તો આલ્કીનમાં બે પ્રકાર, સમમિતીય આલ્કીન અને અસમમિતીય આલ્કીન. તો કે સમમિતીય આલ્કીન એટલે શું તો કે દ્વિબંધની બંને બાજુએ કાર્બન સંખ્યા સમાન હોય. હવે જો અહીંયા આપણે સમમિતીય આલ્કીન લીધેલો હોય તો તમે આ પાઇબંધ તોડી અને કોઈ પણ એક સંયોજકતા સાથે એક જગ્યાએ OH એક જગ્યાએ H જોડી શકશો. નિપજ તમને એક સરખી જ મળશે. પણ જો અસમમિતીય આલ્કીન લીધેલો હોય તો એવું ઉદાહરણ અહીંયા પ્રોપેન. તમે જોઈ શકો છો દ્વિબંધની બંને બાજુએ કાર્બનની સંખ્યા અલગ અલગ છે, 2 તથા 1. તો હવે તમે આ પ્રક્રિયાને ફોલો કરવાનો પ્રયત્ન કરો. આલ્કીનની એસિડ ઉદ્દીપકની હાજરીમાં પાણી સાથે પ્રક્રિયા કરીએ તો આ પાઇબંધ તૂટશે. હવે જો અહીંયા H અને અહીંયા OH જોડીએ તો પ્રોપેન 1 ઓલ આવી નિપજ મળે. તરત જ એક પ્રશ્ન આવે કે ના સાહેબ મારે અહીંયા OH અને અહીંયા H જોડવો છે, તો અહીંયા OH જોડું
તો હવે એ શું બની જાય છે તો કે પ્રોપેન ટુ ઓલ. તો આના માટે થઈને આપણને એક પ્રશ્ન થશે કે સાહેબ પ્રોપેન 1 ઓલ મુખ્ય નિપજ બનશે કે પ્રોપેન 2 ઓલ મુખ્ય નિપજ બનશે. તો આના માટે વિદ્યાર્થી મિત્રો તમે ધોરણ 11 માં એક નિયમ ભણ્યા હતા, જે નિયમનું નામ હતું માર્કોવનિકોવનો નિયમ. વિદ્યાર્થી મિત્રો માર્કોવનિકોવના નિયમમાં આપણને શું કીધેલું છે અથવા એ નિયમ શું કહે છે તો કે અસમિતીય આલ્કીનની ઇથિલિનિક દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે અસમપ્રક્રિયક સાથે પ્રક્રિયા કરે ત્યારે અસમપ્રક્રિયકનો વિદ્યુત ઋણ ઘટક, અસમપ્રક્રિયક એટલે કોણ થશે H2O, અસમપ્રક્રિયકનો વિદ્યુત ઋણ ઘટક, તો વિદ્યુત ઋણ ઘટક એટલે H+ અને OH-, અસમપ્રક્રિયકનો વિદ્યુત ઋણ ઘટક ઇથિલિનિક દ્વિબંધના કાર્બનમાં ઓછા હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે જોડાય છે. તો માર્કોવનિકોવના નિયમ મુજબ આ OH કોની સાથે જોડાવાનો પ્રયત્ન કરશે તો કે આ બેમાં કોની પાસે ઓછા હાઇડ્રોજન છે તો કે આ કાર્બન પાસે. માટે પ્રોપેન ટુ ઓલ આપણી મુખ્ય નિપજ બનશે. સમમિતીય આલ્કીન હતું તો કઈ પ્રશ્ન નહોતો, પણ અસમમિતીય આલ્કીન આવે એટલે ફરજિયાત માર્કોવનિકોવના નિયમને આપણે અનુસરવો પડે. હવે વિદ્યાર્થી મિત્રો આ એક બે પ્રક્રિયાઓ આપણે લખી નાખી. તો આ બે પ્રક્રિયામાં ક્રિયાવિધિ શું કે આ પ્રક્રિયા કઈ રીતના બની, તો ક્રિયાવિધિના આપણને 3 તબક્કા આપેલા છે કે આ 3 તબક્કામાંથી પ્રક્રિયા પસાર થાય અને આપણને નિપજ મળે છે. એમાં પ્રથમ તબક્કો ક્રિયાવિધિનો પ્રથમ તબક્કો. હવે આપણને ખ્યાલ છે આપણે પાણીનો ઉપયોગ કરેલો છે અને H+, બરાબર. તો પાણી અને H+ પ્રથમ તબક્કામાં શું થાય છે H2O અને H+ એકબીજા સાથે જોડાય અને આપણને શેની રચના આપે છે H3O+. હવે આ H3O+ આલ્કીન સાથે પ્રક્રિયા કરે. H3O+ હવે કોની સાથે પ્રક્રિયા કરે છે તમે અહીં જોઈ શકો છો, આલ્કીન સાથે. તો આલ્કીનમાં કાર્બન કાર્બન દ્વિબંધમાં અહીંયા ઇલેક્ટ્રોન ઘનતા વધારે હશે. હવે આ ઇલેક્ટ્રોન ઘનતા વધારે છે. ઓક્સિજન અને હાઇડ્રોજનમાં ઇલેક્ટ્રોન ઘનતા કોની વધારે છે, વિદ્યુત ઋણતા કોની વધારે છે તો કે ઓક્સિજનની. તો આ ઇલેક્ટ્રોન ઘનતા ઓછી ધરાવતો પ્રક્રિયક થઈ ગયો. તો આ ઇલેક્ટ્રોન ઘનતા વધુથી ઇલેક્ટ્રોન ઘનતા ઓછી તરફનો એરો, એટલે આ કાર્બનનો એક પાઈ બંધ તૂટે છે અને પાઈ બંધ સાથે કોણ જોડાઈ જાય છે તૂટીને તો કે H, એટલે આ એક બની ગયો H. હવે આ H+ તરીકે જોડાશે. H+ તરીકે જોડાય તો આ H+ તરીકે જોડાણો તો આ બેમાંથી એક કાર્બન કેવો બનવો જોઈએ C-, તો જેની સાથે કોણ જોડાય H+. તો જો આ C- હોય કાર્બ એનાયન હોય તો આ કાર્બન કેવો બની જાય કાર્બોકેટાયન. તો તમે જોઈ શકો છો કાર્બોકેટાયનની રચના બની. તો પ્રથમ તબક્કામાં શું થાય છે તો કે H3O+ સાથે આલ્કીન પ્રક્રિયા કરી અને કાર્બોકેટાયનની રચના કરે છે. હવે બીજો તબક્કો તો કે કાર્બોકેટાયન સાથે H2O, જો આ પ્રક્રિયામાં કોણ છૂટું પડ્યું હતું H2O, તો આ કાર્બોકેટાયન સાથે હવે કોણ જોડાય છે તો કે H2O. અને H2O ક્યાં સ્વભાવ તરીકે તો કે કેન્દ્રાનુરાગી પ્રક્રિયક. શું કામ કેન્દ્રાનુરાગી? કારણ કે અહીંયા C+ હાજર છે, કેન્દ્ર હાજર છે અને અહીંયા બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની જોડ હાજર છે. તો આ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક બની ગયો જે આ કાર્બન સાથે જોડાશે. ઇલેક્ટ્રોન ઘનતા વધારે, ઇલેક્ટ્રોન ઘનતા ઓછી. હવે આ ઓક્સિજન પોતાના ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે એટલે ઓક્સિજન કેવો બની જશે પ્લસ. વિદ્યાર્થી મિત્રો આ રચના આપણને કંઈક જે મળે છે એ આલ્કોહોલની નજીક છે. તમે આમ રાખીને જોશો, એક હાઇડ્રોજનને આવી રીતના દબાવીને રાખશો તો આ શું બની ગયું OH, પણ એમાં એક હાઇડ્રોજન વધારે છે એટલે આ જે નિપજ મળે એનું નામ શું આપવામાં આવ્યું છે પ્રોટોનેટેડ આલ્કોહોલ. આલ્કોહોલ ખરો પણ કેવો પ્રોટોનેટેડ. હવે આ પ્રોટોનેટેડ આલ્કોહોલની ફરીવાર પાણી સાથે, કારણ કે જલીયકરણની પ્રક્રિયા કરીએ છીએ તો ફરીવાર પાણી સાથે પ્રક્રિયા થાય
અને પ્રોટોન દૂર થશે. પ્રોટોન એટલે H+ દૂર થાય એટલે જો આ ઓક્સિજન એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની જોડનું દાન કર્યું એટલે ઈ ઓક્સિજન કેવો બની ગયો પ્લસ, H3O+ પરત મળ્યો અને અહીંથી આ H વયો જાય એટલે આપણને શું મળે છે OH એટલે કે આલ્કોહોલ. અને પ્રક્રિયાને અંતે પાછું શું છૂટું પડી ગયું H3O+. H3O+ એટલે વિદ્યાર્થી મિત્રો આપણે H+ પણ કહી શકીએ, એસિડ પણ કહી શકીએ. તો આપણી પ્રક્રિયાનું નામ શું હતું? એસિડ ઉદ્દીપકીય હાઇડ્રેશન અથવા જલીયકરણ. તો એસિડ એક ઉદ્દીપક તરીકે, હવે ઉદ્દીપકનો ઉપયોગ શું, લાક્ષણિકતા શું, એનો આપણે ખ્યાલ છે કે પ્રક્રિયાને વેગવંતી બનાવે તથા પ્રક્રિયામાં ભાગ પણ ન લે અને પ્રક્રિયાને અંતે પાછો મળે. તો પ્રક્રિયાને ઝડપી બનાવી અને પ્રક્રિયાને અંતે આપણને પાછો મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આલ્કોહોલ સંયોજનોની બનાવટમાં પહેલો પ્રકાર આલ્કીન સંયોજનોમાંથી અને એમાં પાછો પેટા પ્રકાર એસિડ ઉદ્દીપકીય જલીયકરણ અથવા જલીયકરણ માટે અંગ્રેજી શબ્દ છે હાઇડ્રેશન દ્વારા. સંમિતીય આલ્કીન પ્રોબ્લેમ નથી, એકદમ સરળતાથી. પણ અસંમિતીય આલ્કીન આવે તો ત્યાં આપણે કોનો ઉપયોગ કરવાનો, તો કયા નિયમનો ઉપયોગ કરશું? તો કે માર્કોવનિકોવના નિયમ મુજબ. ક્રિયાવિધિ H3O+ આલ્કીન સાથે કાર્બોકેટાયન સાથે H2O કેન્દ્રાનુરાગી પ્રક્રિયક તરીકે એટલે પ્રોટોનેટેડ આલ્કોહોલ અને પ્રોટોનેટેડ આલ્કોહોલમાંથી H+ એટલે કે પ્રોટોન દૂર થઈ અને આલ્કોહોલ નિપજ મળે છે. તો આજના આપણે આ લેક્ચરની અંદર આલ્કીનમાંથી આલ્કોહોલ એસિડ ઉદ્દીપકીય હાઇડ્રેશન દ્વારા કઈ રીતના બનાવી શકાય, શું એની ક્રિયાવિધિ છે એની ચર્ચા કરી. નેક્સ્ટ લેક્ચરની અંદર આ જ પ્રક્રિયા આલ્કીન સંયોજનોમાંથી પણ હવે એક નવો ટોપિક હશે, ત્યાં હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન દ્વારા. તો વિદ્યાર્થી મિત્રો, આવતીકાલના એટલે કે આના પછીના લેક્ચરની અંદર આપણે હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન દ્વારા કઈ રીતના આલ્કોહોલ બનાવી શકાય એની ચર્ચા કરશું. સ્ટે હોમ, સ્ટે સેફ. થેન્ક યુ.